नमस्कार विद्यार्थी मित्रों, स्टैंडर्ड 9th सब्जेक्ट इंग्लिश जे आपणे जे फर्स्ट पोएम छे आजे आपणे एनी चर्चा करवा जई रह्या छे। अने पोएमनुं नाम छे ध रिवर। अने एक्जाममां आ पोएममांथी तमने बे क्वेश्चन पूछवामां आवशे, बराबर छे। अने पोएम बहु वज सरस मजानी पोएम छे ध रिवर। मित्रों, आपने रिवर विषे पूछवामां आवे अथवा तो रिवर विषे कहेवामां आवे त्यारे आपने घणी बधी वस्तुनुं इमेजिनेशन आपने करी सकता होईए छीए के नदी तो के भाई नदी केवी हशे, क्यांथी पसार थती हशे, क्यां जईने ऊभी हशे अने पछी छेल्ले समुद्रनी अंदर एने मतलब कि समुद्रनी अंदर ए भळी हशे। आ जे नदी छे मित्रों, ए आपो एमनी अंदर आपणे नदी परथी पण अहींया जे कवि छे, पोएट छे, एमने नदीना एक्जाम्पलथी एक्जाम्पल परथी पण आपणने घणी बधी वस्तु एवी कीधी छे कि जेने आपणे आपणा जीवननी अंदर उतारवा जेवी छे अने समजवा जेवी छे, बराबर। तो चलो आपणे शरूआत करीए पोएमनी ध रिवर। फर्स्ट आंजा जो, एक बीजी अन्य वस्तु तमने कही दऊं कि जयरे अपने पाठ भणता होईए छीए अने एना जे पेरेग्राफ आवे छे, बराबर, एटले के जे पाठना जे पाठ होय ने एना पेरेग्राफ, एने पेरेग्राफ कहेवामां आवे। अने जे काव्य होय अने एना जे पेरेग्राफ होय एने स्टांजा कहेवामां आवे छे, बराबर। तो आ खास वस्तु याद राखवानुं है ने। तो अहींया आपणे जोई शकीए छीए कि केटला स्टांजा छे आपणी पासे, 1, 2, 3 અને 4, એટલે કે આ કાવ્ય 4 સ્ટાન્ઝાનું બનેલું છે, બરાબર। તો ચલો શરૂઆત કરીએ। રિવર, રિવર, લિટલ રિવર, બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે, ઓવર ધ યલો પેબલ્સ ડેન્સિંગ, થ્રુ ધ ફ્લાવર એન્ડ ફોઇલેજ ગ્લેન્સિંગ, લાઇક અ ચાઇલ્ડ એટ પ્લે। શું કીધું છે કે રિવર, રિવર, લિટલ રિવર, નદી, નદી, ઓ નાની નદી, બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે, તેજસ્વી તું તારા રસ્તે ચમકતી, ઓવર ધ યલો પેબલ્સ ડાન્સિંગ, પીળા ગોળ પથ્થરો પર નૃત્ય કરતી, થ્રુ ધ ફ્લાવર એન્ડ ફોઇલેજ ગ્લેન્સિંગ, ફૂલો મધ્યેથી નીકળતી અને વેલોને નિરખતી, લાઇક અ ચાઇલ્ડ એટ અ પ્લે, જાણે કે બાળક રમી રહ્યું હોય, બરાબર। તો અહીંયા કવિએ પહેલા જ સ્ટાન્ઝાની અંદર જે રિવર છે, નદી છે, એને એક નાના બાળકની સાથે, નાના બાળકની સાથે એની સરખામણી કરી છે, એની કમ્પેરિઝન કરી છે, બરાબર। જો દરેક સ્ટાન્ઝાની અંદર કવિએ નદીને અલગ અલગ પ્રકારના અલગ અલગ વ્યક્તિની સાથે એની શું કરી છે, સરખામણી કરી છે, કમ્પેરિઝન કરી છે। તો અહીંયા જે પહેલો સ્ટાન્ઝા છે એમાં કવિએ નદીને નાના બાળકની સાથે સરખામણી કરી છે। શું કહે છે કે બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે, એટલે કે તેજસ્વી તું તારા રસ્તે ચમકતી, એટલે કે નદી એના રસ્તા પર જતીને આમ વહી જતી હોય અને સૂર્યના કિરણો એના ઉપર પડતા હોય તો આપણને દૂરથી એવું લાગે છે કે તે ચમકી રહી છે। ધ્યાન કરજો, ઘણીવાર તે સ્પાર્ક કરતી હશે, કારણ કે સૂર્યના કિરણો પાણી ઉપર પડે છે અને એના કારણે એક ચમક આવે છે। પછી કહે છે કે ઓવર ધ યલો પેબલ્સ ડાન્સિંગ, એટલે કે પીળા ગોળ પથ્થરો પર નૃત્ય કરતી જાય છે, બરાબર। એટલે પીળા ગોળ કલરના પથ્થરો, એટલે ગોળ પથ્થરો એટલે કયા પથ્થરો, કે નદીની અંદર આપણે જોઈએ છીએ કે નદીની અંદર જે પથ્થરો હોય છે એ ત્યાંથી વહેતી જતી હોય છે, તો એ પથ્થરો ઉપર જ્યારે વહેતી જતી હોય તો આપણને એવું લાગે છે કે નદી નૃત્ય કરતી જતી હોય છે, ડાન્સ કરતી જતી હોય છે। થ્રુ ધ ફ્લાવર એન્ડ ફોઇલેજ ગ્લેન્સિંગ, ફૂલો મધ્યેથી નીકળતી અને વેલોને નિરખતી, બરાબર। એટલે કે ફૂલ હોય એના મધ્યમાંથી નીકળે છે, એટલે કે આજુબાજુ જે ફૂલો પણ એની આજુબાજુમાં ઉગી ગયા હોય, ઘાસ ઉગી ગયા હોય એના મધ્યમાંથી નીકળે છે અને જે વેલા હોય છે એ વેલાઓને પણ નિરખતી જતી હોય છે, બરાબર છે। એટલે અને પછી આગળ કહે છે કે લાઇક અ ચાઇલ્ડ એટ પ્લે, જાણે કે બાળક રમી રહ્યું હોય। હવે આપણને બાળકના રમવાની રીત ખબર છે કે જ્યારે બાળક રમતું હોય, બરાબર છે, ત્યારે એ આજુબાજુનું કશું પણ જોતું
નથી. એવી જ રીતના નદી પણ જ્યારે વહેતી જતી હોય છે ત્યારે તે તેના આસપાસની કોઈ પણ દુનિયા કે કોઈ પણ ચીજ વસ્તુને જોતી નથી. એ ચાહે પથ્થર હોય તો એ પથ્થર ઉપર પણ તે વહી જાય છે, ફૂલો હોય તો ફૂલોની ઉપર પણ વહીને જાય છે, અને વેલા હોય તો વેલાના ઉપર પણ વહીને આગળ વધતી જાય છે. બરાબર. જો મિત્રો, મેં તમને આગળ પણ કહ્યું હતું કે દરેક પ્રાણી પક્ષી ચીજ વસ્તુ આ દુનિયાની અંદર આપણને કંઈક ને કંઈક સબક આપી જાય છે. તો આજે નદી છે ને, તો નદી ઉપરથી પણ આપણે એક વસ્તુ ખાસ શીખવા જેવી છે. શું ખબર છે કે નદી હંમેશા વહેતી જ હોય છે. કહેવાનો મતલબ શું કે કોઈ પણ તમને તકલીફ આવે, કોઈ પણ પ્રોબ્લેમ આવે, કોઈ પણ દુઃખ આવે તો ત્યાંનું ત્યાં સ્ટોપ નહીં થઈ જવાનું, ઊભું નહીં રહી જવાનું, વહેતું જ જવાનું, વહેતું જ જવાનું, વહેતું જ જવાનું. તો એ આપણે જતા જઈશું ને એમ એમ આપણા પ્રોબ્લેમ સોલ્વ થતા જશે. બરાબર. પછી સેકન્ડ સ્ટાન્ઝા, રિવર રિવર સ્વેલિંગ રિવર, નદી નદી પૂરથી ઉભરાતી નદી. બરાબર. એટલે કે પૂર આવ્યું હોય ને પૂરના કારણે નદીનો કેવો એકદમ ઉભરાટ આવી જાય છે ને, એકદમ ભરાઈ જાય છે, તો કહે છે કે નદી નદી પૂરથી ઉભરાતી નદી. ઓન્યુરસ થ્રુ રફ એન્ડ સ્મૂથ, તો દોડતી આગળ તોફાન અને ક્યાંક મંદ. લાઉડર ફાસ્ટર બ્રોલિંગ લિપિંગ, વધારે ગરજતી, વધારે ઝડપી, ગણગણતી, ઉછળતી. લાઈક ઇમ્પેશિયસ યુથ. બરાબર. ખડગો ઉપરથી ગુલાબો, આચ્છાદિત કિનારેથી ઝડપતી વધતી જાણે કે જોશીલો યુવાન. શું કહે છે કે આ જે નદી છે, હવે અહીંયા પહેલા સ્ટાન્ઝાની અંદર આપણને એક બાળકની એને સરખામણી કરી હતી નદીની સાથે, હવે બીજા સ્ટાન્ઝાની અંદર એક યુવાનની સાથે ગણતરી કરી છે, એની કમ્પેરિઝન કરી છે કે નદી એ દોડતીને આગળ વધતી જાય છે તોફાનમાં, કે કોઈક વાર શાંતિથી કે કોઈક વાર તોફાન કરતી જઈને, કોઈક વાર વધારે ગરજતી જાય છે તો કોઈક વાર ઝડપથી અને ગણગણતી અને ઉછળતી જાય છે. એ ખડગો ઉપરથી જાય છે, ગુલાબો આચ્છાદિત કિનારીઓથી પણ ઝડપથી વધતી જાય છે, અને જાણે કે આપણે એક જોશીલો યુવાન. હવે યુવાન હોય ને એ યુવાન કોઈ પણ કાર્ય કરશે ને એ એક ફૂલ જોશમાં કાર્ય કરશે. બરાબર છે. એની અંદર જોશ પણ ભરેલું હશે, એની અંદર ઉત્સાહ પણ એટલો જ ભરેલો હશે, અને કોઈ પણ કાર્ય કરવામાં આમ એક એક જોશ અને એક ઉત્સાહ જે કહેવામાં આવે છે એ આગળ ને આગળ બદલાઈ જશે. અને એવી રીતના નદી પણ અત્યારે હવે એક જાણે કે એક જોશીલો યુવાન હોય એમ પોતાની દિશામાં, એમ પોતાની ગતિમાં આગળ ને આગળ વધતી જાય છે. પછી આગળ કહે છે, રિવર રિવર બ્રિમિંગ રિવર, નદી નદી કાંઠા સુધી ઉભરાઈ જતી નદી. બ્રોડ એન્ડ ડીપ એન્ડ સ્ટીલ એઝ ટાઈમ, વિશાળ અને ઊંડી ને સમયની જેમ સ્થિર. બહુ મસ્ત વાક્ય કીધું છે કે નદી એ વિશાળ અને ઊંડી હોય છે પણ તે સમયની જેમ સ્થિર થઈ જાય છે. આગળ કહે છે, સ્વિમિંગ સ્ટીલ યેટ સ્ટીલ ઇન મોશન, લાગી રહી સ્થિર પણ છતાંય હજુ ગતિમાં. જો નદી આપણને એમ દેખાવ પરથી એવું લાગે ને કે તે શાંત છે, પણ જોજો તે ગતિમાં જ હશે, એનું પાણી ખળખળ ખળખળ વહ્યા જ કરતું હશે. એટલે જ અહીંયા કહ્યું છે કે લાગી રહી છે સ્થિર પણ છતાંય હજુ તે ગતિમાં જ છે. ટેન્ડિંગ ઓન વર્ડ ટુ ધી ઓશન, શું કહે છે કે નક્કી કર્યું છે કે આગળ વધવું સમુદ્રની તરફ. આપણને ખબર છે કે બધાને ખબર છે કે જે નદી છે એ આગળ જઈને હંમેશા કોને મળતી હોય છે, ક્યાંક ને ક્યાંક તો એ સમુદ્રમાં જઈને જ મળતી હોય છે. જસ્ટ લાઈક મોર્ટલ પ્રાઇમ, જાણે કે નાશવંત થવું જ મુખ્ય હોય. બરાબર. એટલે નદીનો આપણે કહેવા જઈએ તો નદીનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે કે નદી ગમે એટલા જોશથી કે ગમે તેનાથી વધતી જતી હોય છે પણ છેલ્લે તો તે સમુદ્રમાં જઈને જ નાશવંત થઈ જાય છે. બરાબર. તે સમુદ્રમાં જઈને મળી જાય છે. એટલે કે એનું એનું સમગ્ર જીવન, તે આખું જીવન એ આગળ ધપાવ્યું, આગળ ચલાવ્યું, પણ છેલ્લે તો અંતે સમુદ્રમાં જઈને જ તેનું પૂર્ણાહુતિ થાય છે. પછી આગળ લાસ્ટ સાંજાની અંદર કહે છે કે રિવર રિવર હેડલોંગ રિવર, નદી નદી સીધે માથે દોડતી નદી. ડાઉન યુ ડેઝ ઇન ટુ ધ સી, નીચે નીચે તું દરિયામાં ભળી જતી. સી દેટ લાઈન હેથ નેવર સાઉન્ડેડ, દરિયો કે જેની ક્ષિતિજે કદીએ ઘૂંઘવાટ નથી લખી કે અવાજ નથી. સી દેટ લાઈન હેથ નેવર રાઉન્ડેડ, દરિયો કે જ્યાં વહાણો કદીએ થંભ્યા નથી. અને આપણને બધાને ખબર છે કે જે દરિયો હોય ને દરિયાની અંદર વહાણો ક્યારે ઊભા ના રહે, એ આગળ ને આગળ વધતા રહે, કારણ કે દરિયો ક્યારે શાંત હોતો નથી. અને લાઈક ઇટર્નિટી, શાશ્વતની છે. બરાબર. ઇટર્નિટી શાશ્વત એટલે કે
જે દરિયો છે ને એ શાશ્વત છે, બરાબર, એ ક્યારે શું કે એને પૂરું થઈ જતું નથી, એ ઓલવેઝ આગળ ને આગળ વધતો જ રહે છે. એની અંદર એ આપણે કહીએ છીએ કે નદી નીચે નીચે તું દરિયામાં ભળી જતી, એટલે કે નદી આગળ આગળ જાય છે અને દરિયાની અંદર નીચેની તરફથી એ દરિયાના પાણીને મળી જાય છે. અને દરિયો કે જેની ક્ષિતિજે કદીય ઘૂંઘવાટ નથી, એટલે કે એની ક્ષિતિજમાં કદી અવાજ થતો નથી, અને એ દરિયો કે જ્યાં વહાણો પણ ક્યારે થંભ્યા નથી, એટલે કે ક્યારે રોકાયા નથી, બરાબર. તો એવી જ રીતના આ ચાર સ્ટાન્ઝાની અંદર આપણને નદી વિશે જે ચર્ચા કરવામાં આવી છે, બરાબર, અને આપણે જોયું, અને આમાંથી તમને એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછાશે, બે ક્વેશ્ચન પૂછાશે, બરાબર. અને જે હું તમને એની PDF મોકલી આપું છું, અને સાથે સાથે ક્વેશ્ચન આન્સરની તો ખરી જ, અને સાથે સાથે જેના શબ્દો છે, બરાબર છે, વોકેબ્યુલરી, એની પણ હું તમને PDF મોકલી આપું છું. રાઇમિંગ વર્ડનું પણ એક નાની PDF છે, એ પણ હું તમને મોકલી આપું છું, એટલે આપણને ખ્યાલ રહે કે રાઇમિંગ વર્ડ પણ ક્યારેક ક્યારેક એક્ઝામની અંદર પૂછાઈ જાય છે. અને રાઇમિંગ વર્ડ એટલે આપણને ખબર પડે ને બધા એમ કે શું કોને કહેવાય રાઇમિંગ વર્ડ, બરાબર, બરાબર છે ને. તો રાઇમિંગ વર્ડ એટલે શું? તો કે જેના છેલ્લા શબ્દો ઉચ્ચારણમાં બોલવામાં મળતા આવતા હોય એને રાઇમિંગ વર્ડ કહેવામાં આવે છે, બરાબર, જેનો પ્રાસ મળતો હોય એને રાઇમિંગ વર્ડ કહેવામાં આવે છે. તો એની પણ હું તમને એક ફાઇલ મોકલી આપીશ, અને બીજા અન્ય પ્રશ્નોના જવાબની પણ ફાઇલ મોકલી આપીશ. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ટેક કેર.